નંબરે રસાયણ વિજ્ઞાનની પાયાની સંકલ્પના એના JEE-NEET નીટ એનો આ સૂત્રાત્મક લાસ્ટ ટોપિક. પછી આપણે એમસીક્યુની શરૂઆત કરવાના છીએ બાળકો. તો ચાલો જોઈએ આપણે સમ બેઝિક. પહેલો ટોપિક સમ બેઝિક કે સમ એસિડિક કે સમ સંયોજક, એટલે જેમની એસિડિકતા સમાન હોય, જેમની બેઝિકતા સમાન હોય કે પછી સંયોજકતા સમાન હોય એવા મિશ્ર દ્રાવણની આપણે મોલારિટી ગણવી હોય, મિશ્રણ કરે બરાબર બે એસિડનું કે બે બેઝનું કે ક્ષારના દ્રાવણનું કે જેમની સંયોજકતા સમાન હોય એસિડિકતા, અને તમે જાણો છો એસિડની બેઝિકતાઓ એના વિયોજનથી કેટલા એચ પ્લસ છૂટા પડે, બેઝની એસિડિકતાઓ અર્થાત બેઝના વિયોજનથી કેટલા ઓ એચ માઇનસ છૂટા પડે છે એના ઉપર આધાર રાખશે. ચાલો તો આના માટે સૂત્ર આપણે જોઈશું. શું કે આવા મિશ્ર દ્રાવણની મોલારિટી ગણવી હોય તો એમ વી ઇઝિકલ ટુ એમ વન વી વન પ્લસ એમ ટુ. સમ એસિડિક સમ બેઝિક કે સમ સંયોજક માટે વાત થાય છે બાળકો. પછી આ રીતના એમ થ્રી વી થ્રી પ્લસ ચાર દ્રાવણ હોય, ત્રણ દ્રાવણ હોય, બે હોય કે ગમે એટલા હોય. ચાલો અહીંયા શું આવશે એમ એન વી એન. ક્લિયર? દ્રાવણનું કદ મિલીમાં તો બધા મિલીમાં, લીટરમાં તો લીટરમાં, આ મોલારિટી છે પહેલા દ્રાવણની, બીજા દ્રાવણની, ત્રીજા દ્રાવણની કે એનમાં દ્રાવણની, જેટલા દ્રાવણ આપેલા હોય. આ છે મિશ્ર દ્રાવણની મોલારિટી એમ, આ છે એનું કદ. આના કદ આપેલા હોય તો આ બધાના કદનો સરવાળો કરી અને વી અહીંયા મૂકી દો એટલે મોલારિટી મળી જાય, અને મોલારિટી એપી હોય તો વી મળી જાય છે. જ્યાં ચોખવટ કરી દઈ કે જ્યાં કેપિટલ એમ બરાબર મિશ્ર દ્રાવણની મોલારિટી છે અને વી શું છે, વી બરાબર મિશ્ર દ્રાવણનું કદ મિલી યા લીટર, એ ડેટા જોયા પછી આપણે ખ્યાલ આવી જશે. એટલે આ સૂત્રને આપણે ખાસ એમસીક્યુ ગણીશું, આગળ હવે આવવાના જ છે ત્યારે વધુ ખ્યાલ આવતો જશે. હવે ટોપિક નંબર ટુ છે મિશ્ર દ્રાવણની મોલારિટી. આ સમ એસિડિક બેઝિક પણ કાઉન્સમાં હું કહી દીધું છે, બેઝિક એસિડિક કે ક્ષાર. ક્લિયર? મિશ્ર દ્રાવણની મોલારિટી ગણવી હોય અર્થાત આઈ મિશ્રણ છે પણ એક એસિડનું જ મિશ્રણ યા બેઝનું મિશ્રણ, અહીંયા એસિડ બેઝ કે ક્ષાર આવા દ્રાવણોનું મિશ્રણ આપે છે. જ્યારે એસિડ બેઝનું મિશ્રણ કરે અને ટાઇટ્રેશન કહીશું આપણે બાળકો, ત્યારે એવા દ્રાવણની મોલારિટી આપણે જો ગણવી હોય તો શું કરશું, સમજૂતી લેજો બરોબર. હું શું કહું છું, તમને આપેલું હોય 50 ml એસિડ અને સામે 70 ml બેઝ, કોઈ બી એક વધુ કે ઓછું કે સમાન એસિડ બેઝનું મિશ્રણ હોય એટલે કે ટાઇટ્રેશન થશે, એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બનવાની ક્રિયા, અને તટસ્થીકરણ ટાઇટ્રેશન કહેવામાં આવે છે. ક્લિયર? તો આવા દ્રાવણ માટે મિશ્ર દ્રાવણની મોલારિટી ગણવી હોય તો એના માટે આપણે શું કરશું બાળકો, સેમ સૂત્ર આના જેવું જ છે, બટ એમ વી ઇઝિકલ ટુ એમ વન વી વન પ્લસ, તમને એમ લાગશે વાતો એક ને એક જ છે, હજી એમાં ચેન્જીસ કરવાના છે, એમ થ્રી વી થ્રી ડોટ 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 અને પ્લસ એમ એન વી એન. બટ જો એસિડ બેઝ હોય તો આમાં આપણે થોડો ઉમેરો કરવો પડશે, ખ્યાલ આવે? આ એસિડ હોય યા બેઝ હોય એની સંયોજકતા, એસિડ હોય તો એની બેઝિકતા, બેઝ હોય તો એની એસિડિકતા, એટલે એને આઈ કહીશું, અહીંયા આઈ ઉમેરવું પડશે. સમજો ભાઈ બાળકો, અહીંયા પણ આપણે રેડ પેનથી દર્શાવી દઈએ આ. ચાલો ત્યારે મળશે જે આપણે એમ કહી શકીએ, જે આપણે શું કહીશું, એમ બરાબર મિશ્રણ એસિડ બેઝનું મિશ્રણ એની મોલારિટી છે.
જ્યારે V બરાબર મિશ્ર દ્રાવણનું કદ છે અને ખાસ I શું છે? I એટલે હું એમ નહીં, I બરાબર બેઝિકતા હોઈ શકે છે અથવા એસિડિકતા અથવા સંયોજકતા. ક્લિયર? ચલો તો આ મિશ્ર દ્રાવણની મોલારિટી એસિડ બેઝનું મિશ્રણ અને વધુ જ્યારે આપણે એમસીક્યુ ગણીશું ત્યારે આપણે વધારે ને વધારે આઈડિયા આવશે. ત્યાર પછી મિશ્ર દ્રાવણની નોર્માલિટી ગણવી હોય તો કેમ ગણવું? બરાબર, પછી નોર્માલિટીમાં બે દ્રાવણ સમ હોય અસમ હોય, મીન્સ કે એમની એસિડિકતા બે દ્રાવણની સમાન હોય યા એસિડિકતા બેઝિકતા બરાબર જુદી જુદી હોય કે સમાન હોય, પણ નોર્માલિટી સંયોજકતા સમાન હોય કે જો અસમ ને અસમ બધા માટે લાગુ પડે. ટૂંકમાં સમ બેઝિક માટે નોર્માલિટીનું સૂત્ર એક, અસમ બેઝિક હોય તો લાગશે. પછી બરાબર કહેવાનો અર્થ સમ એસિડિક અસમ એસિડિક કે સમ સંયોજક કે અસમ સંયોજક હોય, ટૂંકમાં સમાન હોય કે અસમાન હોય. બરાબર, એવા મિશ્ર દ્રાવણની આપણે જો નોર્માલિટી ગણવાની હોય તો એની નોર્માલિટીનું સૂત્ર એવું થશે. બાળકો કહી એન વી ઇઝ ઇક્વલ ટુ એન વન વી વન પ્લસ એન ટુ વી ટુ પ્લસ એન થ્રી વી થ્રી પ્લસ એન એન વી એન. ક્લિયર? હવે જ્યાં એન બરાબર શું છે? જ્યાં એન બરાબર મિશ્ર દ્રાવણની મિશ્રણની બરાબર સમજો નોર્માલિટી છે અને V બરાબર મિશ્રણનું કદ. રેડી? ચાલો આ સૂત્રને ખાસ ધ્યાનમાં રાખીશું બાળકો અને એમસીક્યુ તરફ હવે આપણે આગળ વધશું. આ લેક્ચર અહીંયા પૂર્ણ કરવું છે. જય હિન્દ બાળકો.